તો ખરી ચા ખાલી 3 રકમી મૂકવો ને હા ટોપિયો આવડું બધું લીધું. દૂધ વાળું હતું, મલાઈ ફરતી જોઈ ગઈ હોય, જાવા ન દેવાય, ખબર પડે? હવારના પોરમાં આને ખીજાવાનું કકસર ચાલુ. કહેવાય, ખીજાતી નથી હું. સાહેબ લઈ આવ્યા છે શાકભાજીમાં રંભાફળ. એટલે રંભાફળ કેવું હોય તમે કોઈ દી જોયું છે કે ખાધું? એક દુકાને બતાવી દઉં. જો આ દુકાન અમારી છે જે રનિંગ ચાલુ છે ઈ. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારની ચા બનાવવા રાખી દીધી છે. અહીંયા દૂધ ગરમ થાય છે. હજુ ગઈ છે કે બારોબાર શું કરવા ગઈ છે? હાલો જી જોઈએ છે શું કરવા ગઈ હતી. કાચરી હુકવા ગઈ હતી, તડકે નાખવા ગઈ હતી, બીજો કોઈ કરવા નથી ગઈ. અટાણમાં કઈ નવરી થઈ ગઈ હતી, બેહવા વઈ જાવ. ઝાડુ નોકી નહીં. હા, કાચરી તડકે ની આયા આપણે તડકો આવે ત્યાં 3-4 દી ફૂલ તડકે રાખશું ને કાલ પાછું ભાબર જેવું હતું ને મારે રહી ગયું. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. કાલા દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. અને જો હવે એમ લાગે ને કે દિવાળી આવી પરફેક્ટ તૈયાર થઈને. અને એક બેનનો કમેન્ટ હતો કે બેન તમે દિવાળીમાં છે ને મસ્ત ચોટલો વાળ્યો છો. બસ ખુશ ચોટલો વાળ્યો. ચોટલો મને ગમે ઓછો, કેમ કે ચોટલો જોઈને મારે ધારાનો જીવ બને. એને એવા લાંબા વાળ ગમે ને એને એવો ચોટલો ગમે ને એટલે એમ કે મને એવું લટકું વાર દે એટલે હું ચોટલો નથી પાડતી, કેમ કે એના વાળ એવડા છે નહીં. એટલે મારી ધારાનો જીવ બને ને એવું કામ નહીં કરવાનું. કા ચા કેમ નાની ટોપડી મૂકો? હાવ નાની કરી ટોપડીમાં. એમાં એવું છે દૂધવાળી તપેલી હતી ને એટલે મેં કીધું એમાં મૂકી દઉં, ખોટું વેસ્ટ જાય. મોટા ટોપિયા લે, આપણા ઘરમાં નથી. હા, એ તો હું ખાલી કરી લઈ. બીજું બોલ ને તુલસીજીના માંજર લઈ આવી. તુલસી આમ જો તો ખરી ચા ખાલી 3 રકમી મૂકવો ને હા ટોપિયો આવડું બધું લીધું. દૂધ વાળું હતું, મલાઈ ફરતી જોઈ ગઈ હોય, જાવા ન દેવાય, ખબર પડે? દૂધ વાળા ટોપિયામાં ચા કર ન ખાય. જો હવારના પોરમાં આને ખીજાવાનું કકસર ચાલુ. કહેવાય, ખીજાતી નથી હું. દૂધ વાળું ટોપિયું છે ને એમાં જ મૂકી દેવાય, ચા સરસ થઈ જાય. બીજી તપેલી બગાડવી, આરી ચાની તપેલી નથી. અરે તમારી વાત માનું ને તો હું ક્યાં પૂરું. હાલો હાલો હાલો. હવે છે ને નાસ્તામાં મસ્ત રોટલો વઘારવો છે ટમેટા વાળો. કેમ કે રોટલા બને એટલે અમારે 1 થી 2 રોટલા એક્સ્ટ્રા કરવાના છે. નાસ્તામાં એ હોય તો જ મજા આવે. હા, તો ટમેટા વાળો મસ્ત રોટલો વઘાર નાખું, પછી તમે બધા આવી જાવ નાસ્તો કરવા. અને અમારા સંગીતાબેન ને હમણાં થોડુંક દુઃખ લાગી જાય કે તમે મારું નામ નથી લેતા. યાદ આવી ગયું ત્યારે એટલે કહી દઉં. સંગીતાબેનની છોકરી એને ધારા બહુ ગમે. ધારા અમારી એમ કયો કે એને નથી ગમતી. મીઠુડી એવી છે ને કાલુડી. કાલનું થોડુંક છે ને ડાઉન છે, થોડુંક શરદી ઉધરસ જેવું થઈ ગયું. શરદી જેવું હુતી હોય ને તો એની છાતીમાં કફ બોલે છે. અત્યારે તો હુતી ને ત્યાં લગી હુવા દઉં. અને મારા જે જો શાકભાજી લેવાઈ જાવ, ઘરના બધા વાસી કામ થઈ એક કામ કર, એને હુવા દે, શાકભાજી હું તને લઈ આવી દઈશ. અરે હા, જેવું આવડે એવું. ઈ બાજુ દીવી ગો હું જોઉં છું. આમ ગો કે આમ ગો? પેલા જોઈ લઉં કે સૂર્યનારાયણ કઈ બાજુ ઉઈ ગયા, આમથી નથી ગયા ને. ના ના, લઈ દઉં મસ્ત. જરૂરી હોય ને એવું જ લઈ આવજો. તમને શાકભાજી વાળા એમ કહે ને કે આ વસ્તુ લઈ જાઓ, આ હારી આવે, એમ ન લઈ આવતા. તમને ગમે, તમારી આંખું ને ગમે, તમારા દિલ ને ગમે ને એવું જ શાકભાજી લઈ આવજો. મહેરબાની કરજો. પછી મારે કચરામાં ફેંકવું પડે ઘણી વખત. એવું મગજથી વિચાર નહીં કરવાનો, દિલથી લઈ આવવાનો. હા, દિલથી. ઈ કે એમ ન કરતા, એને વેચવું જ હોય. બરાબર. તો હાલો વાતું નથી કરી. દૂધે ગરમ થઈ ગયું છે, ચાય બની ગઈ છે, તો રોટલો વઘાર લઉં. પછી તમે બધા આવી જાવ ગરમા ગરમ વઘારેલ રોટલો અને ચાનો નાસ્તો કરવા. તો મળીએ. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગયો છે મસ્ત ગરમા ગરમ લસણીયો રોટલો. કેમ કે રોટલા કરતા લસણ વધારે છે એટલે લસણીયો રોટલો જ કહીશ. તો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. બસ આ દૂધે ગરમ થઈ ગયું, ચાય તૈયાર થઈ ગઈ. તો આવી જાવ બધા ગરમા ગરમ.
લસણીયો રોટલો અને ચાનો નાસ્તો કરવા. ચાલો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. હેલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગયો છે લસણીયો રોટલો અને ચા. તો આવી જાઓ બધાય ગરમા ગરમ ચા અને રોટલાનો નાસ્તો કરવા. તો નાસ્તો કરી લઈએ પછી મળીએ. શાકભાજી લઈને આવી ગયો છું હું. નંદુને આપણે કહીએ કેટલા ખોચા કાઢે એ જોઈએ આપણે. શું કરે, ક્યાં હે હો? હા, તારું શાકભાજી આવી ગયું. હમ ડબરામાં જરાક આમ હાથ પૂરી દઉં. રજ પૂરી હોય ને હશે હો. ભાગ્ય જીવશે નો રહે સાહેબ. ગમે એટલું કરો ને હમણાં જ સાફ સફાઈ કરી પણ એમ થાય કે એવું રોજ હોય જ. કપડું ફેરવી દઈએ, પાણી લૂછી નાખી, કપડા લૂછી નાખ્યા, રેડી ને? આ તો મારી રોજની આદત છે. એક દી રહી જાય ને તો બીજે દિવસે પણ કામ ચોખ્ખું પરફેક્ટ કરવાનું. રસોડામાં આવી જ રીતના રોજ આ ફરે. બેનને સુવા જ દેજો. નાનકડી ઉંદેડી આવી હો. માસે નિયમ છે હમણાં તો 3-4 વખત થયા એવું થાય કે ઘરની સાફ સફાઈ થી જે એકદમ ક્લીન થઈ જાય ને પછી જ ઉંદેડી ઉંદેડા દેખાય. ત્યાં લગી તો ક્યાં હતા ને બેઠા હોય. હજી હુતી છે. સુવા દેજે ને. અત્યારે તાવ નથી. કોઈ ત્યાં લગી હુવા દે. બરાબર. અમારા ધારાબેન ને જો ફરતી અમારે ઓશિકાની ગોદડાને પાર કરવી પડે, નહીંતર દળતી દળતી ક્યાં પૂગે ખબર ન હોય. કા હા હાલો હાલો જોઈ લઈએ સાહેબ શું લઈએ શાકમાં, શાકભાજીમાં. કા આગળ જોઉં ને હું લઈ આવ્યા તમે શાકભાજી. હાલો ફ્રેન્ડ, તો આજે સાહેબ લઈ આવ્યા છે શાકભાજીમાં રંભાફળ. એટલે રંભાફળ કેવું હોય તમે કોઈ દી જોયું છે કે ખાધું છે? તો આજે હું તમને બતાવી કે રંભાફળ કેવું હોય. અને લગભગ તો તમે બધાએ ખાધું જ હશે, પણ આજ તમને હું બતાવીશ કે કેને કહેવાય. કેમ કે મેં 2 દિવસ પહેલા છે ને શિવપુરાણમાં જોતી હતી ને પરમ દિવસે, ત્યારે એમાં કથામાં સાંભળ્યું હતું કે આને રંભાફળ કહેવાય. તો હવે અહીંયા આટલું બધું શાકભાજી છે તો હવે એમાંથી મને ગોતી દેજો કે રંભાફળ કેને કહેવાય. નહીં તો પછી હમણાં છેલ્લે તમને કહીશ કે કયું છે રંભાફળ. રંભાફળ ખાવાથી છે ને વજન વધે, સ્કિન માટે સારું અને ભોળાનાથનું પ્રિય ફળ છે. તો અત્યારે જો શાકભાજીમાં સાહેબ કેટલું લઈ આવ્યા છે. ગવાર, ચોરી, દેશી ટમેટા, આ દેશી ભોભરા મરચા કે એક મરચામાં 100 ગ્રામ લોટ વયો જાય એવા મરચા, મૂળા, હવે જે આ રીંગણા, દેશી રીંગણા છે અને અવળી મોટી ધાણાની પણી કેમ ઉપડી તમારથી એ મને કયો. અને ટીંડોરા ઘરમાં પડ્યા હતા ને તોય સાહેબ લઈ આવ્યા. જવું જે અમારે શું ફાયદો મેં કર્યો. 150 ગ્રામ લેવો. તારી પાસે કેટલા પડ્યા? 50 ગ્રામ. 200 ગ્રામ નો મેળ થઈ ગયો ને. આ મોટે ઉપાડે લઈ હું શાકભાજી લઈ આવી દઉં. મને ખબર હોય શાકભાજી લેવા જાય ને એટલે એક જ વસ્તુ આવે. પણ ટમેટા કેવા આવ્યા? ટમેટા દેશી ટમેટા છે એમાં નાની. હાલો પણ તમને આ મરચા લેવાનું કોને કીધું તું? તે કીધું તું હારા મરચા હોય તો લઈ લેજે. કઈ ન જોયા હોય હવે આપણે કઈ નથી જોયા હમણાં. આ તો મારી મજબૂરી હતી સાહેબ. ધારા હતી ને એટલે ને તમે સામેથી કીધું કે હું તને શાકભાજી લઈ આવી દઉં, નહીતર હું શાકભાજી લઈ આવું. લઈ આવી તો દીધો. આ ગુવાર કેટલો મસ્ત આવ્યો જો. હા ઈ ઓલો છે દેશી ગુવાર બી વાળો. હવે આખા ગુવાર નું શાક હજી હમણાં પરમદી કર્યો તો. ગવાર રીંગણા ગલકા, ગવાર રીંગણા ગલકા. બીજું ચોરી નથી આવી નવી ચોરી. આ નૈનાબેન કાલ કહેતા હતા કેવા સરસ ના કોબી ને ફ્લાવર ને માર્કેટમાં આવે, વાલોર આવે. પાંદડી વાલોર ન થતી, હવે શિયાળો બની ગયો. આવ્યું તે આજે મોટા નથી. રીંગણા ન થતા. કાલ રીંગણા ઓરો કર્યો તો આવે જે લઈએ હવે આ ભરીને જ કરવાના. એટલે કેવા ચટુરા. અને જો મૂળા આવ્યા એટલે મૂળાનું ફરજિયાત મારે બપોરે ખાલીયું કરવું પડશે. ઓલા થઈ જાય. હા રાખી દઈએ એટલે પાંદડા લંગાઈ જાય પછી મૂળાનું ખાલીયું થાય નહીં. અને મૂળાનું ખાલીયું તો સાહેબને પ્રિય છે. સંભારામાં એમ કહ્યું કે સાહેબને હું નથી ભાવતું, એને પાકીદારના પાણા દો ને તોય ખાઈ લે. સંભારો નામ દેવું જોઈએ ને. હા એને સંભારો કેવો જોઈએ. અને ટીંડોરા તમારા ઘરમાં ખોઈટે આવે. મને એમ છે દિવાળી આવી જાય આમાં. પણ નો આવે આમાં 2 વાર જ સંભારો થાય. ડીશ ભરીને સંભારો હોય ને એટલે સાહેબને એકને જોઈએ. એ કાચું ન ખાય, એને પાકો જ સંભારો જોઈએ. ગાજર ન થાય. નહોતા ગાજર નહોતા. જો આવું છે કઈ નહીં. હાલો હવે રાણા મામા કરતા કાણો મામો હારો કહીએ ને. મામો તો કેવા થાય, કાણો તો કાણો. રાણા મામા હારો નહીં. આ મજબૂરીનું નામ. જો સાહેબ થઈ ગયા છે તૈયાર. તો આજે તમારે જવું નથી બાબરની મુલાકાત લેવા? આજે જાવું છું પણ એ દાદીનો ટાઈમ જે મારે કાઢવાનો હતો ને મારામાં, તારા શાકભાજીમાં કાઢી દીધો. કેન્યા આઈથે કરીને પગ ઉપર કુવાડી મારી. તો એ મારી વાત મારે રહેવું તો અહીંયા જ પડે. એટલે તારા હુતી તો શું કરવું પડે? એ હજી હુતી છે. ભલે હુતી હુવા દઉં. અને હાલો તો હવે શાકભાજી આમાંથી ધોઈ અને કોરું કરીને રાખી દઉં.
અને પછી વિચારું કે બપોરે શું બનાવું, કેમ કે કાલ તો રીંગણા ખાધા હતા, રાજમા કર્યા હતા. તો હવે જોઈએ. અને કીધું તું ને કે આમાંથી તમે ગોતી દો રંભાફળ, ન મળ્યું ને તમને, હવે ગોતી દઉં તમને રંભાફળ, તો આને કહેવાય રંભાફળ. મેં શિવપુરાણમાં સાંભળ્યું હતું એટલે મેં કીધું મને એમ નથી ખબર. એટલે સાહેબ અત્યારમાં જો આ રંભાફળ લઈ આવ્યા છે, પણ આ રંભાફળ છે ને પાકવાનું નથી. આ ઓલા દુકાનવાળાએ પધરાવી દીધું, 2 દી રાખશો ને એટલે પાકી જાય. આની પહેલા સાહેબ લઈ આવ્યા હતા, 2 દી લગી રાખ્યા, પાયકા કચરાની ડોલમાં, પણ આમાં ન પાયકા. આ નહીં પાકે કેળા. વિશ્વાસ રાખ. નહીં, વિશ્વાસ જ છે. હું તમને લખી દઉં, હું તમને બતાવી. જો પાકી જાય ને તોય બતાવી, નહીંતર આ કાચા કેળાના શાકમાંથી જાય. નહીંતર એક કામ કરે ને કાચા કેળાનું શાક કરીને ખાઈ જવાય. આને રખાઈ ને રંભાફળ પાકશે ને હું પકી જાય. હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, આ કિશોરભાઈ સાંભળશે ને તો કહે કે મારી બાને હું પપ્પો. હાલો તો મહિના. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરની રસોઈ માંડી દીધી છે. તો અહીંયા દાળ બાફવા મૂકી છે, અહીંયા ભાત રાખી દીધા છે. તો હવે શાક સંભારાની તૈયારી કરું ને ધારાબેને ઉઠી ગયા છે, તો ધારા અહીંયા નાસ્તો કરે છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આટલી તબિયત ખરાબ છે, નાક બંધ છે કે ખુલ્લું છે બેન? ગળામાં ખરાશ થાય ને, સરેડી પડે ને, જો ઉધરસ આટલી થઈ ગઈ છે. તો હાલો હવે ધારાબેન નાસ્તો કરી લે, પછી ધારા નવડાવીને તૈયાર કરી દો. અને ટાઈમ થયો છે 11:15 વાગ્યાનો, અને મારે આ એક ટોડલિયામાં કવર ચડાવવાનું રહી ગયું હતું, તો અત્યારે જો કપડું ચડાવું છું. તો ધારા નાસ્તો કરી લઈને દાળ ભાત બફાય ને એટલી વારમાં આ એક ટોડલિયામાં છે ને કપડું ચડાવી દઉં. આમાં ચડાવીને તૈયાર કરી દીધું. તો જો ટોડલિયા થઈ ગયા છે તૈયાર, તો કંઈક આ રીતના લાગે છે. તો પાછળ આ રીતના કપડું ચડાવ્યું છે. તો હવે એક બાકી છે, તો આને કમ્પ્લીટ કરી લઉં. ત્યાં સુધીમાં ધારાનો નાસ્તો થઈ જાય. કાબે ટાઈમ થયો છે 12 વાગ્યાનો. ધારાને ચા પાણી નાસ્તો થઈ ગયો છે. ધારાને નવડાવીને તૈયાર કરી દીધી છે, અને મારે ટોડલિયા બનીને તૈયાર થઈ ગયા. તો જો કેવા લાગે છે ટોડલિયા એ જરૂરથી મને કહેજો કમેન્ટમાં. અને 1 મહિના દિવસે ટોડલિયા બનીને તૈયાર થયા. ટોડલિયા તો 15 દિવસ પહેલાંના બની ગયા હતા, પણ કપડું ચડાવવાનું બાકી હતું. એકમાં કપડું ચડાવી દીધું હતું, એકમાં બાકી હતું, તો એકમાં આજે પૂરું કર્યું. વચ્ચે દિવાળીની સાફ સફાઈ ને બીજા કામમાં લાગી ગઈ ને એમાં રહી ગયું હતું. કા ધારા તને ગઈમાં ટોડલિયા? તો તમને કેવા લાગ્યા ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો, 12 વાગી ગયા, મારે રસોઈ બનાવી છે. અને ધારાબેનને જો ઉહું થાય કા કે ખુડખુડ થાય, ખુડખુડ થાય કા. તો હાલો મૈડા, તું એકવાર કહી દે તો હાલો મૈડા એમ કહી દે તો હાલો મૈડા. હાલો ફ્રેન્ડ, તો રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. હું ધારા બે આવી ગયા છે દુકાને. અમારે જવું છે બજારમાં. ધારા જવું ને, તો હાલો. સાહેબ એના ઘરાકમાંથી ફ્રી થઈ ગયા, તો હવે જઈએ, કેમ કે અત્યારે ટાઈમ મળે ને તો ટાઈમ મળે નહીં. અને આજે સાહેબને બપોર પછી ટાઈમ મળે ને તો જુનાગઢે જવું છે થોડી વસ્તુ લેવા, નહીંતર કાલ તો હાવ જઈએ. એ પહેલાં તમને વાવલા કારીગર બોલાવે. તો હાલો બધાને ભેગા ભેગ દુકાને બતાવી દઉં. જો આ દુકાન અમારી છે જે રનિંગ ચાલુ છે એ, અને બીજી છે આ જ ચેમ્બરમાં, એક આ ખૂણે છે ને કોલે ખૂણે. જો આમે 3 દુકાન છે એ અમારી. અત્યારે રિપેરિંગ હાલે છે. હા હા, વાઈફાઈ કરે છે ને રિપેર, વાઈફાઈનું કામ હાલે. અને અહીંયા જો પ્લાસ્ટર કરવાનું છે, હા, ને રિપેરિંગ કરવાનું છે. તો હાલો તમને બતાવી દઉં. તો આ 2 દુકાનની 1 દુકાન કરી છે. અને ધારાના જન્મ પહેલાં છે ને આ દુકાનમાં મારે કાપડની દુકાન હતી. કા સાહેબ? તો અત્યારે છે ને છતનું કામ ને એવું બધું હાલે છે. આમાં હાલીએ તો સાહેબ છત રિપેર કરવાની છે, અને જ્યાં સાઈડમાં જે તૈરું પડી ગઈ છે ને ટચિંગ કામ કરવાનું છે. તો આ બધું હાલે. 3 દુકાન જો આ ખૂણે છે અને 1 દુકાન ઓલે છે, એક આવડે આવે અને 2 દુકાન આ. તો હાલો ભેગા ભેગ તમને આજે મારી દુકાને બતાવી દીધી. તો તમને કેવી લાગી
અમારી આ 3 દુકાનની જરૂરથી કહેજો. તો હવે હાલો ફટાફટ જાય બજારમાં, કેમ કે 1:30 વાગી ગયો આવીને હાલો, હાલો. બજારમાં ગયા હતા એટલે હાલો તો થોડું કારીગરનું કામ છે તે કામ પતાવી લઈએ ને પછી મળીએ. ફ્રેન્ડ ટાઈમ થયો છે 3 વાગ્યાનો ને 3 વાગ્યા અમે જમવા બેઠા. હા, બજારનું કામ થોડુંક હતું એ પતાવ્યું. કપડાં લેવાના હતા, બીજી ખરીદી કરવાની હતી. તો હાલો આવી જાવ, બધાય જમવા થાળી તૈયાર છે. તો આજે જમવામાં છે ચોરી બટેટાનું શાક, દાળ, ભાત અને આ છે સ્પેશિયલ મૂળાનું ખાર્યું ચણાના લોટવાળું સાહેબનું ફેવરેટ, કાતરી, અથાણું, દહીં, છાશ અને રોટલી. તો આવી જાવ બધાય, ગરમા ગરમ. રોટલી ગરમ છે, દાળ પાસે ગરમ કરવી પડી, કેમ કે રોટલી આ પથાણીમાં મીઠી રાખીએ ને અને આ ગરમ ઓલો ગરમ છે એટલે ગરમ જ રહી. તો હાલો હવે જમી લે, સાહેબ ભૂખ લાગી. હાલો તમે બધા આવી જાવ જમવા. તો જમી લઈને પછી મળી. આજ મેં વિચાર્યું હતું કે આજ વહેલી રસોઈ કરી લઈ, પછી સાહેબ વહેલા આવી જાય ને તો 1-1.5 કલાક આરામ કરી લઈશ. 3 તો વાગી ગયા, હવે હું આરામ કરે કઈ નહીં. હાલો બે દી હોય, તહેવાર હોય ત્યારે થોડીક દોડ ભાગ હોય, પછી આરામ જ કરવો કા સાહેબ. તો હાલો જમી લઈએ પછી મળીએ. બપોરના વાસણ ઉટકાઈ ગયા છે, કચરા પોતા થઈ ગયા છે. ધારાને જો ગોદડું પાથરી દીધું. તો ધારા અહીં હુતી છે કે રમે એ ખબર નથી. જો હાથ હલે અંદર રમે. ધારા આમ જોતો શું છે તારા હાથમાં, બતાવી તો. ધારા આમાં દીકરો બતાવી તો શું છે, જો બતાવી તો શું છે તારા હાથમાં, શું છે જો રિંગ. જો માથે ઓઢી ને પછી અંદર રિંગથી રમે, હુતી નથી. અને ટાઈમ થયો છે 3:45 વાગ્યાનો. તો હાલો ધારાને મારે હુડાવી છે. એ પહેલાં છે ને કપડાં લઈ લઉં. દોરીએ કપડાં પડ્યા છે અને વાતાવરણ અત્યારે જો કાલની જેમ બદલાઈ ગયું, વરસાદ જેવું થઈ ગયું. અને કાચરી પડી છે એવા નૈનાબેનની અગાસીએ, તો એ લેવા જ આવી છે. પણ પહેલાં છે ને કપડાં ઉતારી લઉં. બધાય કપડાં સુકાઈ ગયા મસ્ત. અને જો આવી ગઈ પાછળ જો જો બધાય કામ હારો હાર કરવા જ હોય ધારાને. જો હું કપડાં લઉં ને એ પહેલાં તો વર્ગી ગઈ કપડાં લેવામાં. લઈ લીધા બધાય, લેવાઈ ગયા. તો હાલો હવે સુઈ જવાનું છે કે નહીં? હે આમાં મૂકી દે ખુરચીમાં, જો એમાંય રમી લેવું. જો કરતી. હાલો હવે સુઈ જાઓ. ફ્રેન્ડ ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો ને કાંઈક ને કાંઈક ઘૂસ લઈને બેઠી જ હોય. કલર કામની ઘૂસ પતી આવડ્યા, હવે આ ઘૂસ લઈને બેઠી. આ ખુશ નથી પછી જો આપણને કે હું થાકી જાઉં. આમાં કઈ મહેનત નથી. જો અત્યારે આ તો કાગળ ઉડી જાય એટલે પંખો બંધ રાખ્યો, નહીં તો મસ્ત પાંચ ઉપર પંખો રાખીને બેસવાનું. અને જો આ માપ સાઈઝ લઈ અને પેપરમાંથી આગળ પેપર કટિંગ કરીશ ને મસ્ત છે ને દિવાળીની એક આઈટમ તૈયાર કરવી છે, જે આપણે શોપીસમાં રાખીએ ને તુક્કલ બજારમાં મળે. તો અમે આજ બપોરે ગયા હતા ને આંબાવાડીમાં, તો બુક સ્ટોરમાં હું આ પેપર લેવા ગઈ ને તો ત્યાં મેં ભાવ પૂછ્યો તો ખાલી 250 રૂપિયા કીધા. હું ભાઈ લેવા દે, હું ઘેર બનાવી દઉં. એટલે ત્યાં જોઈ લીધું એટલે મગજમાં બેસી ગયું. પેપર મને ગમતા તેવા લઈ લીધા. તો હવે મસ્ત આપણે પેપરમાંથી છે તુક્કલ બનાવીને તૈયાર કરશું ને ટગરીમાં ટીંગાડશું. અથવા અહીંયા એક મોટું તો બનાવવાનું જ છે, નાનાનું જોયું છે. તો અત્યારે માપ સાઈઝ તું આયરની ભાષા બોલો ભાઈ, આયરની માપ સાઈઝ લઈને છે ને અત્યારે પેપર કટિંગ કરી લઉં ને જો શક્ય થાય ને તો અત્યારે જ બનાવીને તૈયાર કરી લઈશ. તો કાલ તમને બતાવીશ કે કેવું બનીને તૈયાર થયું. તો હાલો વાતું નથી કરવી, કેમ કે કામ ઝાઝા છે અને ટાઈમ ઓછો છે. આ તો સારું છે, શિયાળાની રાત લાંબી છે એટલે વાંધો ન આવે, કંઈ ટેન્શન ન હોય. હજી માનવનો ફોન ન થાય, માનવનો ફોન આવશે ને તો લગભગ બનીને તૈયાર થઈ જાય. જો સાહેબ થોડીક મદદ કરશે તો કંઈ નહીં. હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. જય ભોલેનાથ.